નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું નીતિન અને આપ સૌનું સ્વાગત છે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર આણંદ કૃષિ યુનિવર્સિટી દાહોદના યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આપણે લોકડાઉનના ચોથા તબક્કામાં પ્રવેશી ચૂક્યા છીએ અને સરકાર શ્રી દ્વારા પણ આપણને હવે કોરોના સાથે જ જીવવાની આદત પાડવાનું કહેવામાં આવ્યું છે, તેમજ આપણે સૌએ આત્મનિર્ભર પણ બનવાનું છે. તો આજે હું આપ સૌને કૃષિના વિવિધ પાકોમાં આવતી જીવાતોના ઘરગથ્થુ ઉપચાર વિશે માહિતી આપીશ. તો મિત્રો, ખૂબ જ ધ્યાનપૂર્વક જો આપણે જોઈએ તો કોઈ પણ કૃષિ પાકો હોય એની અંદર આવતી જીવાતો મુખ્યત્વે બે પ્રકારની હોય. કયા બે પ્રકારની? એક તો ચૂસિયા પ્રકારની જીવાતો અને બીજી ઈયળ વર્ગની જીવાતો. હવે જ્યારે આપણે ચૂસિયા પ્રકારની જીવાતોની વાત કરીએ તો હું આજના વક્તવ્યમાં આપને ચૂસિયા પ્રકારની વિવિધ જીવાતોનું ઘરગથ્થુ ઉપચાર દ્વારા અથવા તો આપની રીતે જ આપણે આત્મનિર્ભર રીતે કઈ રીતે નિયંત્રણ મેળવી શકીએ એના ઉપર વાત કરીશ. હવે એના માટે આપણે જાણવું જરૂરી છે કે ચૂસિયા પ્રકારની જીવાતો કઈ, એમની લાક્ષણિકતાઓ કઈ, ત્યાર પછી આપણે સમજી શકીએ કે એનું નિયંત્રણ આપણે કઈ રીતે કરવું. તો મિત્રો, ચૂસિયા પ્રકારની જીવાતો એટલે કઈ જીવાતો? ચૂસિયા પ્રકારની જીવાતો એટલે એવી જીવાતો કે જે છોડની અંદર પાન હોય કે થડ હોય એની અંદરથી રસ ચૂસીને છોડને નુકસાન કરે. કઈ રીતે નુકસાન કરે? તો જ્યારે પાનમાંથી રસ ચૂસે એટલે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા જે ક્લોરોફિલની મદદથી જે છોડનો ખોરાક પાનની અંદર બનતો હોય એની અંદર ખોરાક ઓછો બને, ખોરાક ઓછો બને એટલે છોડનો વૃદ્ધિ અને વિકાસ ઓછો થાય અને અંતે આપણને ઉત્પાદન ઓછું મળે. હવે આ ચૂસિયા પ્રકારની જીવાતો, તો કઈ જીવાતોને ચૂસિયા પ્રકારની જીવાતો કહેવાય? તો મોલોમસી, સફેદ માખી, લીલા તડતડિયા, પાનકથીરી, થ્રીપ્સ, આ બધી જીવાતો એ ચૂસિયા પ્રકારની જીવાતો કહેવાય. આ ચૂસિયા પ્રકારની જીવાતો છોડની અંદરથી રસ ચૂસી અને છોડને નુકસાન પહોંચાડે. હવે આપણે જો આ ચૂસિયા પ્રકારની જીવાતોનું નિયંત્રણ કરવું હોય તો કઈ રીતે કરી શકાય? તો એના માટે મિત્રો, ચૂસિયા પ્રકારની જીવાતોનું શારીરિક બંધારણ આપણે જોઈએ તો એમની બે લાક્ષણિકતાઓ હોય. આ લાક્ષણિકતાઓ જો આપણે સમજી લઈએ તો એનું આપણે ખૂબ જ અસરકારક રીતે નિયંત્રણ મેળવી શકીએ. પહેલામાં પહેલી લાક્ષણિકતા શું હોય? તો આ જે મોલોમસી, સફેદ માખી, લીલા તડતડિયા, આ તમામ પ્રકારની ચૂસિયા પ્રકારની જીવાતોનું શરીર ખૂબ જ નાજુક હોય. કેવું હોય? ખૂબ જ નાજુક હોય. જો આપણે એને હાથમાં પકડીએ તો એ તરત મરી જાય. તો આ થઈ એની પહેલી લાક્ષણિકતા. બીજી લાક્ષણિકતા કઈ? તો આ તમામ પ્રકારની ચૂસિયા પ્રકારની જીવાતો છે એને પીળા કલર તરફ આકર્ષણ હોય. આપણે જ્યારે રાયડાનો પાક અથવા તો કોઈ પણ રવિ પાક જ્યારે એની કાપણી થતી હોય એ વખતે જો પીળા કલરનો શર્ટ કે પીળા કલરની સાડી પહેરીને રોડ ઉપરથી જતા હોય તો આપણા કપડા ઉપર એ બધી જીવાતો ચોંટી જતી હોય છે, એ આપણે સૌએ જોયેલું છે. પણ આપણે ક્યારે એનો વૈજ્ઞાનિક ઢબે ઉપયોગ કર્યો નથી કે આ જીવાતો કેમ આ પીળા કલર ઉપર ચોંટી જાય છે, એનો આપણે કૃષિની અંદર કઈ રીતે ઉપયોગ કરી શકીએ? તો મિત્રો, બજારની અંદર યલો સ્ટીકી ટ્રેપ મળે છે, એની અંદર બીજું કઈ જ નથી હોતું. વૈજ્ઞાનિક સિદ્ધાંત છે કે આ ચૂસિયા પ્રકારની તમામ જીવાતો પીળા કલર તરફ આકર્ષાય છે અને એની ઉપર સ્ટીકી એટલે કે એક સ્ટીકર જેવો ચીકણો પદાર્થ ચોંટાડેલો હોય છે. હવે આપણે ખેડૂત તરીકે કે પોતાની રીતે નિયંત્રણ મેળવવું હોય તો એને કઈ રીતે બનાવી શકીએ? તો આજના જમાનામાં લગભગ દરેકના બાળકો સ્કૂલમાં જતા હશે, ઘરમાંથી કે શેરીમાંથી કોઈને કોઈ કોલેજ કે માધ્યમિક શિક્ષણમાં ભણતું હશે, એવા તમામને આજકાલ પ્રોજેક્ટ ફાળવવામાં આવતા હોય છે. તો આ તમામ પ્રકારના પ્રોજેક્ટ બનાવવા માટે જે પૂંઠા વપરાય છે એ પૂંઠા તમે જોયા હશે તો એ સાઈઝમાં થોડા જાડા હોય, એની સાઈઝ થોડી જાડી હોય. અને બીજી વસ્તુ કે એની અંદરથી આપણે જ્યારે પીળો કલર પસંદ કરીએ તો આપણે ઘેર બેઠા મફતમાં કાગળ આપણને મળી રહે. કદાચ બજારમાંથી લેવા જઈએ તો સ્ટેશનરી કે જ્યાં પેન પેન્સિલ મળતી હોય એવી દુકાન ઉપર 5 રૂપિયાની અંદર એક શીટ આપણને મળે. એ ઘરે લાવવાની, જે પ્રકારનો આપણે પાક કર્યો હોય, જેવી છોડની ઊંચાઈ હોય એના પ્રમાણે એના ટુકડા કરી દેવાના, એની અંદર એક કાણું પાડી છોડની ઉપર આપણે એ પીળું પૂંઠું લગાવી દેવાનું. મેં ચૂસિયા પ્રકારની, ખેડૂત મિત્રો, આપણને બે લાક્ષણિકતા કહી, ચૂસિયા પ્રકારની જીવાતોની બે લાક્ષણિકતા કહી. એમાંની એક લાક્ષણિકતા કે એમને પીળા કલર તરફ આકર્ષણ હોય. જ્યારે આપણે પાકની અંદર આ પીળું પૂંઠું લગાવ્યું હોય એટલે સ્વાભાવિક છે કે આ બધી ચૂસિયા પ્રકારની જીવાતો એ પીળા કલર તરફ
આકર્ષવાની. હવે બીજો સિદ્ધાંત યાદ કરો કે બીજી લાક્ષણિકતા ચૂસિયા પ્રકારની જીવાતોની શું હતી, તો એમનું શરીર એકદમ નાજુક હોય. એટલે આપણે એવું કંઈક કરીએ કે જેથી આ ચૂસિયા પ્રકારની જીવાતો આ પીળા પૂંઠા ઉપર ચોંટી જાય તો આપણું કામ થઈ જાય. હવે આ ચીકણા પદાર્થ કેટલા હોય, તો આપણે દાહોદ જિલ્લાની અંદર જેમ સૌ જાણીએ છીએ કે બધા જ કચોરી અને સમોસાના શોખીન હોય છે. તો જ્યારે કચોરી કે સમોસા બનાવ્યા હોય અને એના અંદરથી જે વપરાયેલું તેલ હોય એ પણ એટલું ચીકણું તો હોય કે જે આ ચૂસિયા પ્રકારની જીવાતોને ચોંટાડી શકે. બીજું કોઈ કે જેમ આપણે ગુલાબજાંબુ બનાવ્યા હોય કે અન્ય કોઈ મીઠાઈ બનાવી હોય એની અંદર ખાંડની ચાસણી બનાવી હોય, તો એ ચાસણી પણ વપરાશમાં લઈ લીધા પછી જે વધી હોય એ પણ ચીકણી હોય. એવું પણ ના કરવું હોય તો આપણા દરેકના ઘરે એકાદ ટુ વ્હીલર કે ફોર વ્હીલર તો હોય જ છે. હવે જ્યારે બે કે ચાર મહિને આપણે ઓઇલ બદલાવા જઈએ ત્યારે એ બદલાવેલા ઓઇલનું શું કામ કરીએ, કંઈ જ નહીં, એ ત્યાં જ પડ્યું રહે. પણ મિત્રો, એ ઓઇલની અંદર પણ એટલી ચીકાશ તો હોય જ કે જે આ પીળા કલરના પૂંઠા ઉપર જો આપણે એને લગાવ્યું હોય તો આ ચૂસિયા પ્રકારની જીવાતો એની ઉપર ચોંટી જાય. તો આપણે આ પીળા કલરના પૂંઠા ખેતરમાં લગાવ્યા એની ઉપર આવો કોઈ પણ ચીકણો પદાર્થ લઈને એની ઉપર એક બે લપેડા મારી દેવાના. જ્યારે આ વસ્તુ કરીશું અને ચૂસિયા પ્રકારની જીવાતો આની ઉપર આવશે ત્યારે શું થશે, પીળા કલર તરફ આકર્ષાશે અને આની ઉપર ચીકણો પદાર્થ લગાવેલો હશે, એટલે જ્યારે આ ચૂસિયા પ્રકારની જીવાતો આ પૂંઠા સુધી આવશે એટલે ચોંટી જશે. ચોંટી જશે એટલે એમનું શરીર એકદમ નાજુક હશે, એટલે ત્યાં જ એમનો અંત આવી જશે. એમની જે આગળ વધનારી પેઢીઓ હશે ત્યાં જ અટકી જશે. એટલે જો આપણે આ વસ્તુ કરી હોય તો ખૂબ જ ઓછા ખર્ચે અને પોતાના ઘેર બેઠા આત્મનિર્ભરતાથી આપણે આ ચૂસિયા પ્રકારની જીવાતોનું નિયંત્રણ મેળવી શકીએ. આ સિવાય તમને કૃષિની અંદર અન્ય કોઈ પ્રશ્નો હોય તો એ પણ આપ અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અમારી કૃષિ વિજ્ઞાન કેન્દ્રની વેબસાઇટ ઉપર પણ જઈ શકો છો. અમારા નંબર પણ આપ સૌને અમે પ્રદર્શિત કરેલા છે ત્યાં પણ આપ જણાવી શકો છો. તો આપની જરૂરિયાત અને મૂંઝવતા પ્રશ્નો ઉપર પણ અમે વિડીયો બનાવવાનો પ્રયત્ન કરીશું. અને આવનારા વિડીયોમાં અમે આપને ઈયળ વર્ગની જીવાતોનું કઈ રીતે અસરકારક રીતે અને બિન રાસાયણિક પદ્ધતિથી કઈ રીતે નિયંત્રણ કરી શકાય એની માહિતી આપીશું. તો આશા રાખીએ કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. કોઈ સાથે જ અહીંયા પૂરું કરીએ છીએ. સ્વસ્થ રહેશો, સુરક્ષિત રહેશો, ઘરે રહેશો. જય હિન્દ, જય ભારત.